કે સાંભળ સુતા એ જ બાળ રાજા માએ મીઠડી માંડી વાત બેટા ગોગેલો નું બીરદ ન્યારું અને ગંગા જળ કુળ તમારું કુળ તો ગંગા જળ છે. ઓ દાખલો આપું બેટા કે ચારણે જોડી જે દિબાઈ ને હાથીએ કે દિવામણી નાટે જાય દે પાળ દે ધર્મ સંભાળે અને દોસર લઈ કાંધ ચડાવે. તારા બાપ દાદા દે પાળ દે જયારે ગરીબોની ગરીબાઈ જોવા માટે રાજમાં ઘોડે ચડી નીકળ્યા એક ખેતરમાં એને એક ચિત્ર જોયું તું વાવણી વાવતો તો કોઈ માણસ એક બળદ હતો એક બાઈ હતી. દેપાળ ઘોડે નીચે ઉતરી અને એમ કે છે ભાઈ ઉભો રે બાપ. કોણ ઉભો રહીએ? વાવણીની મસ્તીમાં એમ કેવા છે કે વાવતો તો પાસે જઈ ગોહિલવાડ ધણી એમ કે છે બાપ આ છોડી મૂક. કેમ છોડી મૂકે? બળદ છે વાવણી વાવવી છે કે બળદ હું લાવી દઉં. તારો લેવો બળદ ક્યાંથી આવે? દયા આવતી હોય તો જૂતી જા તું. દેપાળ દે બળદ આવે ત્યાં સુધી ધોહરું માથે લઈને વાવણી વાવી. ત્રણ ઉથલ વિરાશે ઇતિહાસ પૂરે છે સાક્ષી. બળદ આવી ગયો પણ પછી બન્યું એવું કે મોલ જે બજો હતો એ બહુ મોટો થયો ને ત્રણ હારું નાની રહી એટલે ચારણે આવી. આ તો ચારણ વર્ણ એવું છે, ચારણ વર્ગ એવો છે કે સહન ન થાય. આવીને ઘેરે કીધું સાંભળ્યું તો કે હા પેલો કોક માણસ આવ્યો તો ખબર નહીં કોણ હોય પણ ખેતરની વાવણી મોલ બગાડી નાખ્યા છે કે હોય નહીં તો હા. ઓ ચારણિયાની હુરેજ સામે પ્રાર્થના કરી અરે હુરેજ નારાયણ આવી કસોટી કરે તો બાપ ધર્મ નહીં રહી આ દેશમાં કોઈ કોઈને મદદ નહીં કરે. એ અંતરનો હાહાકારો લઈ પ્રાર્થના કરીને કીધું હાલ ચારણ. અને નાના છોડવાઓની ડુંડીઓ ખોલી તો હાચા મોતી નીકળ્યા હતા બાપ. હાચા મોતી અને ત્રણ હારુના મોતીનું ગાડું ભરી અને ચારણ ભાવનગર ગયો હતો અને હાથ પાડીને કીધું કે દેપાળ દે રાજા મહારાજ આ તમારી સંપત્તિ લઈ લ્યો. હે કે તમારી સંપત્તિ? કે કેમ? આ તમે જીત્યા હતા ઈ આ મોતી છે બાપ. મને ન ખપે હાલ્યો આ રાજ તમારા આ હાચા હીરા હાચા મોતી. ઓ પણ આયો વર્ગ રહ્યો ને એટલે જરા હાસ્યની છોડું ઉડાડ્યું. શું કીધું કે જાણવું હો તો જળધાર કે આવા નવરંગ મોતી નીપજે. મને ખબર હોત કે આવા મોતી નીપજે તો વવરાવત દીવાર એ તને દી બધો જોને દે પાડ દે. આવા મોતી નીકળે પહેલેથી ખબર હોત ને તો હું તને છોડત નહીં આખું ખેતર વવરાવત અને હું પાડો હમાય લઈ જાત. તો બાપ તારા બાપ દાદા આવા છે. હવે મહત્વની વાત કે સિંહ સાદુડા એ હવે રાખીશ માં જાજી પરદેશોની પ્રીત પણ ઘરો ઘર ગોળ લાગી. અરે રે પ્રજાની સુણ હાલાકી ઘરો ઘર ગોળ લાગી. અરે રે પ્રજાની સુણ હાલાકી ઘરો ઘર ઘોડલા હાકી પ્રજાની સુણ હાલાકી. બાપ પરદેશની પ્રીત રાખતો નહીં.